गुड मॉर्निंग विद्यार्थी मित्रों, धोरण 7 विषय बातचित्र नाइट लैम्प। आज आप दोरीशू नाइट लैम्प। नाइट लैम्प अलग अलग प्रकार होय छे, जेम के चौरस में पण दोरी सकाय, लंबगोल में पण दोरी सकाय, गोलाकार में पण दोरी सकाय, अलग अलग आकार में होय छे। तमने अनुकूल लागे ए रीते तमे दोरी सको, बराबर। तो आपणे आजे जे नाइट लैम्प दोरवानो छे, ए नाइट लैम्पनुं माप लईने दोरवानुं, अथवा माप लीधा वगर तमने जे रीते फावे ए रीते, बराबर। चालो त्यारबाद आजे आपणे नाइट लैम्प दोरवानी शरूआत करीशुं। तो नाइट लैम्प दोरवा माटे सौ प्रथम आपणे माप लईशुं फूटपट्टीनी मददथी। તમારે તમારા ચોપડામાં બેકગ્રાઉન્ડ પહેલેથી જ દોરી રાખવાનું, જેથી કરી આપણે વારંવાર બેકગ્રાઉન્ડ દોરવું ન પડે। હવે જે બેકગ્રાઉન્ડ દોરેલું છે એમાં નીચેની જે લાઇન છે એ નીચેની લાઇનથી 5 સેન્ટીમીટર આપણે ઉપર જઈશું। આડું માપ 0 થી 15 સેન્ટીમીટર અથવા 20 સેન્ટીમીટર, તમને જેટલું માપ જોઈએ એટલું માપનું દોરીશું। તો મેં અહીંયા જે 0 થી 20 સેન્ટીમીટરનું માપ લીધું છે, ત્યારબાદ 0 થી 5 સેન્ટીમીટર, 0 થી 5 સેન્ટીમીટર ઉપર જઈએ આ રીતે, 0 થી 5 સેન્ટીમીટર ઉપર। એ જ પ્રમાણે બીજી બાજુ પણ 0 થી 5 સેન્ટીમીટર ઉપર જઈએ, બંને બાજુએથી 0 થી 5 સેન્ટીમીટર ઉપર ગયા બાદ આડી લીટી કરીશું। આ રીતે બંને ભાગને એકબીજા સાથે જોડી દઈશું। આડી લીટીથી જોડી દઈએ। હવે આ જે માપ દોરેલું છે એની ઉપર આપણે આકાર આપવાનો છે, બરાબર। તો તમને અનુકૂળ લાગે એ રીતે તમે આકાર, ટપાલીનો તો જે આવે છે એનો ઉપયોગ કરીને અહીંયાથી આકાર આપીશું। આ લીટીને જોડાય એ રીતે આકાર આપીશું, ત્યારબાદ એ લીટીને ધ્યાનમાં રાખીને જ આપણે અહીંયાથી આકાર બીજી બાજુ લઈ જઈશું અહીંયા, બરાબર। હવે આ રીતે સરખો આકાર કરી દઈશું, ત્યારબાદ મોના આકારેથી એબીસીડીનો વી આકાર આપીશું। વી આકાર અપાઈ ગયા બાદ ફરી મોનો આકાર આપવાનો છે, તો અહીંયાથી આકાર આપીશું ટપાલીનો ટ। અને ઉપરની તરફથી વાળી દઈશું, બરાબર। આ રીતે આકાર થઈ ગયા બાદ ઉપરના ભાગે ડડાનો ડ મોનો આકાર આપીશું અને વચ્ચેથી ઊભી લીટી કરી જોડી દઈશું। આકારને આપણે થોડો ફેરવી નાખીએ રાઉન્ડમાં, બરાબર। આ રીતે રાઉન્ડમાં આકાર કરી દેવો, ત્યારબાદ પૂંછડીનો આકાર આપીશું। તો ઉપરથી આકાર લેવો એક, વચ્ચે ગોળ અને અહીંયા જોડી દઈશું, અહીંયા આકાર બનાવી દઈશું બે અર્ધો ગોળાકાર, ત્યારબાદ બનાવીશું એની અંદર આંખનો આકાર। આ રીતે આંખનો આકાર। હવે માછલીને મીનપક્ષ હોય છે, તો મીનપક્ષ દોરવા માટે આપણે અહીંયાથી આકાર આપીશું અને આ જે લીટી દોરેલી છે એ લીટીને જોઈન્ટ કરી દઈશું, ત્યારબાદ અહીંયાથી આકાર આપીએ અને એ જ ભાગને ફરી અહીંયા જોઈન્ટ કરી દઈએ, મધ્યમાં બે રાઉન્ડ કરીશું, ત્યારબાદ બીજી બાજુ મીનપક્ષનો આકાર આપીશું, અહીંથી આકાર જોડી દઈએ અને આકાર આપી દઈએ, બરાબર। ચાલો આ થઈ ગઈ માછલી। હવે માછલીના મોનો ભાગ બતાવવાનો, એટલે કે આગળથી જે કડક કાચ જેવો પડ આવે છે અહીંથી ઊભી લીટી 0 થી 2 સેન્ટીમીટર, અહીંયાથી 2 સેન્ટીમીટરનું માપ લઈશું,
ત્યારબાદ વચ્ચે અડધો સેન્ટીમીટરનું માપ મૂકીશું. અડધો સેન્ટીમીટરનું માપ લીધા બાદ આ બાજુ આપણે લઈશું 3 સેન્ટીમીટર. મોંનો આકાર એ 3 સેન્ટીમીટર અને આ જે માપ છે ત્યાંથી આપણે રાઉન્ડ આકારમાં જોડી દઈશું. આ રીતે જોડી દઈશું બરાબર. ત્યારબાદ આપણે અહીંયાથી જે અડધો સેન્ટીમીટર વચ્ચે મૂકેલું છે એ બે ભાગને બંને બાજુએથી અડધો અડધો સેન્ટીમીટર વધારી દઈએ. આ બાજુથી પણ અડધો સેન્ટીમીટર વધારી દઈએ અને આ બાજુ પણ અડધો સેન્ટીમીટર વધારી દઈએ અને વચ્ચેની લાઇન જોઈન્ટ આપી દઈએ. એ જ પ્રમાણે આખું માપ જોઈએ તો કેટલા સેન્ટીમીટર થયું, 1.5. તો અડધો સેન્ટીમીટર ઉપર જઈ બંને બાજુએથી અડધો સેન્ટીમીટર ઉપર જવું અને એ જે અડધો સેન્ટીમીટરની આપણે માપ લીધું એને જોઈન્ટ આપી દઈએ. જોઈન્ટ આપ્યા બાદ અહીંથી રાઉન્ડ આકાર કરી દઈશું. આ રીતે રાઉન્ડ આકાર કર્યા બાદ ફરી એ જ પટ્ટી છે એ જ પટ્ટી ઉપર આપણે અડધો સેન્ટીમીટર ફરી આગળના ભાગે વધારી દઈશું. એ જ રીતે પાછળના ભાગે અડધો સેન્ટીમીટર વધારી દઈએ. હવે આખું માપ જોઈએ તો કેટલા સેન્ટીમીટર થયું, 3 સેન્ટીમીટર. તો 1 સેન્ટીમીટર ઉપર જઈ અહીંયાથી આપણે 1 સેન્ટીમીટર ઉપર જવાનું. એ જ પ્રમાણે આ બાજુ પણ 1 સેન્ટીમીટર ઉપર જઈએ અને ફરી 3 સેન્ટીમીટરની અહીંયા પટ્ટી દોરી દઈએ. આ 3 સેન્ટીમીટરની પટ્ટી દોરાઈ ગયા બાદ એને પણ આપણે શું કરવાનું છે, અડધો ગોળાકારમાં જોઈન્ટ કરી દેવું. આ બંને ભાગ જોઈન્ટ થઈ ગયા બાદ હવે આપણે દોરીશું ઉપરનો ભાગ. આકાર દોરવાનો છે તો આકાર દોરવા માટે સૌથી પહેલાં આપણે કેરી ભાટ અથવા કોઈપણ ફૂલ દોરી શકાય અથવા કોઈ આગળ છે એને જોઈન્ટ આપતો અહીંયાથી એક આકાર દોરીશું. ગોળાકારમાં ટપાલીનો ટપ બરાબર. અહીંયાથી શરૂઆત કરીએ તો આ રીતે ટપાલીનો ટ બનશે. આ પ્રમાણે અહીંયા આવશે ટપાલીનો ટ અને અહીંયા જોડી દેવું બરાબર. ત્યારબાદ આપણે આ જે ટપાલીનો ટ છે એને જોઈન્ટ આપવાનો છે આ બાજુથી. તો અહીંયાથી આકાર બનાવવા માટે આપણે અહીંયા દોરીશું એના મોંનો આકાર. અહીંથી જોઈન્ટ કરશું ત્યારબાદ ઉપરથી રાઉન્ડ લઈશું. એક આ રીતે ધીમે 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 આકાર આપીશું. ફરી અહીંયાથી ગોળાકારમાં આકાર આપીશું. આ રીતે આકાર આપી દઈશું બરાબર. ચાલો આકાર થઈ ગયા બાદ હવે અહીંયાનો જે ભાગ છે ત્યાંથી અહીંયા હું એક આંખનો જેવો આકાર કરી દઉં. હવે એના મધ્યમાં તો મધ્યમાં આકાર આપવાનો આ જે ભાગ છે એને ધ્યાનમાં રાખીને અહીંયાથી આપણે ટપાલીનો તો અને અહીંયા જોઈન્ટ આપી. એ જ પ્રમાણે આ સર્કલને ધ્યાનમાં રાખીને વચ્ચેથી 1 સેન્ટીમીટર જેટલી જગ્યા છોડીને આકાર આપી દઈએ. આ રીતે આકાર આપી દેવો. ત્યારબાદ આપણે એમાં ફરી ડિઝાઇન મૂકી દઈએ તો અહીંયાથી આકાર આપીશું એક અને એ ભાગને અહીંયાથી જોઈન્ટ કરીશું. તમને યોગ્ય લાગે કે એક દોરવું છે બે દોરવું છે તો તમે એ પ્રમાણે મૂકી શકો. એ જ પ્રમાણે આ બાજુ આ રીતે મૂકી દો. ચાલો હવે આગળ જઈએ આપણે તો આગળ દોરવા માટે અહીંયાથી માપ નક્કી કરીશું. તો આ જે ભાટ છે એટલે કે આ ડિઝાઇન છે ત્યાંથી ઉપરથી થોડી જગ્યા છોડીને આપણે આ ભાગને સર્કલ આકાર જોડી દઈએ. ત્યારબાદ એમાં એક આકાર આપીશું આ રીતે ભાટનો. બીજી બાજુ માપ લઈશું અથવા માપ વગર જ આપણને યોગ્ય લાગે એ રીતે મૂકી દઈએ. ત્યારબાદ એમાં એક ભાગને ફરી ખેંચીશું નીચે સુધી.
આ રીતે માપ ખેંચાઈ ગયું. ત્યારબાદ આપણે આગળ દોરીએ, તો આગળ દોરવા માટે આપણે આગળની ડિઝાઇન દોરવાની છે, તો આગળની ડિઝાઇન દોરવા માટે આપણે મૂકીશું આ રીતે. હવે આ જે ભાગ છે એમાં આગળના ભાગેથી એક સર્કલ કરીએ, ફરી બીજું સર્કલ કરીએ. આ રીતે બે સર્કલ થઈ ગયા. હવે એ જે સર્કલ છે એ સર્કલને આધારે આપણે એક માપ લઈ ડિઝાઇન દોરીશું કે આકાર દોરીશું. તો અહીંયાથી આપણે એક આકાર આપીએ. એ જ ભાગને અહીંયાથી જોડતો ફરી બીજો આકાર આપીએ અને જોઈન્ટ આપીએ. હવે અહીંયા રાઉન્ડ આકાર કરીશું આ રીતે. આ રીતે થઈ ગયું. હવે એમાં લેમ્પ બનાવવાનો છે. સ્ટેન્ડ તો બની ગયું પણ એમાં લેમ્પ હોય છે, તો એ લેમ્પ બનાવવાનો છે. તો લેમ્પ બનાવવા માટે આપણે કોઈપણ લેમ્પ દોરી શકાય, ચોરસમાં દોરી શકાય, ત્રિકોણમાં દોરી શકાય, ગોળાકારમાં દોરી શકાય, કોઈપણ આકારમાં દોરી શકાય. તો આપણે એ જે આકાર દોરવાનો છે તો અહીંયાથી માપ લઈશું આપણે. બંને બાજુથી આખું માપ 1 સેન્ટીમીટર જેટલું છે, તો એ જે 1 સેન્ટીમીટર જેટલું માપ છે ત્યાંથી આપણે ત્રાંસી લાઈન 0 થી 1 સેન્ટીમીટર દોરીશું. બંને બાજુએ સરખે સરખું આવે રીતે 0 થી 1 સેન્ટીમીટર. ત્યારબાદ એ જે 1 સેન્ટીમીટર છે એને જોડતું 2 સેન્ટીમીટર જેટલું માપ થવું જોઈએ આ રીતે. હવે જે 2 સેન્ટીમીટર જેટલું માપ છે એને આપણે થોડું રાઉન્ડમાં આ રીતે કરી દઈએ. બરાબર, ચાલો આ રીતે રાઉન્ડ જેવું થઈ ગયું. હવે એ જે રાઉન્ડ જેવું થઈ ગયું એ ભાગને આપણે જોડતા 1.5 સેન્ટીમીટર પટ્ટી નીચે ઉતરીએ. આ બે વચ્ચેનું માપ કેટલું થશે? 1.5 સેન્ટીમીટર અથવા 1 સેન્ટીમીટર જેટલું માપ લઈ લેવું. આ 1 સેન્ટીમીટર જેટલું માપ લઈએ. ચાલો, હવે જે આ માપ લીધું 1 સેન્ટીમીટર અને આ બાજુ માપ લીધું 1.5 સેન્ટીમીટર, હવે જે 1.5 સેન્ટીમીટર માપ છે એમાં 1 સેન્ટીમીટર માપ આડું દોરી દઈએ. આ રીતે આડું. હવે અહીંયાથી ત્રાંસી લાઈન દોરવાની છે, તો ત્રાંસી લાઈન દોરવા માટે આપણે અહીંયાથી 0 થી 3 સેન્ટીમીટરે પોઈન્ટ મૂકી દઈએ. એ જ પ્રમાણે, સોરી, 0 થી 2.5 સેન્ટીમીટરે આપણે પોઈન્ટ મૂકી દઈએ. એ જ પ્રમાણે આ બાજુ પણ 2.5 સેન્ટીમીટરે પોઈન્ટ મૂકી દઈએ. હવે બંને બાજુએ પોઈન્ટ મૂક્યા બાદ એ જ ભાગને આપણે રાઉન્ડ આકારમાં ટપાલીનો ટો, આ બાજુ ડમરૂનો દ, આ રીતે જોડી દઈએ. ત્યારબાદ એ ભાગને આપણે અહીંયાથી આકાર આપીશું. અહીંયાથી બીજો આકાર, બંને આકાર જોડી દીધા બાદ થોડા નીચે જઈએ, એટલે કે બંને બાજુએથી 1.5 સેન્ટીમીટર માઇનસ કરી દઈએ. બંને બાજુથી 1.5 સેન્ટીમીટર માઇનસ કર્યો પછી નાનો સરખો એબીસીડીનો સી અને નાનો સરખો ગણપતિનો ગો આપીએ અને એ જ ભાગને આપણે અહીંયાથી રાઉન્ડ આકારમાં જોડી દઈએ. હવે એ જે રાઉન્ડ આકારમાં જોડેલો છે એનો જે પોઈન્ટ છે અહીંયા, એ પોઈન્ટને આપણે અહીંયાથી 3 સેન્ટીમીટર માપ લઈએ. એ જ પ્રમાણે આ બાજુ પણ 0 થી 3 સેન્ટીમીટર માપ લઈ લઈએ. હવે જે 3 સેન્ટીમીટર માપ છે એટલે આ બે વચ્ચેનું માપ કેટલું થયું? 2.5 સેન્ટીમીટર. કેટલું માપ આવશે? 2.5 સેન્ટીમીટર. આ 2.5 આવશે, 3 આવશે, 1.5 સેન્ટીમીટર બધા. અહીંયા આવશે 1 સેન્ટીમીટર, અહીંયા આવશે 1.5 સેન્ટીમીટર, આ 1 સેન્ટીમીટર. આ રીતે માપ લેવાનો રહેશે. હવે આ જે માપ લીધા બાદ આપણે ત્યારબાદ 1.5 સેન્ટીમીટર ત્રાંસી લાઈન કરીશું. અહીંયાથી 1.5 સેન્ટીમીટર ત્રાંસી લાઈન, બંને બાજુએથી થોડી થોડી ત્રાંસી, વધારે નહીં ત્રાંસી કરવી, અને એને જોડી દઈશું આડી લાઈને. ત્યારબાદ એમાં એબીસીડીનો સી આકાર અને ગણપતિનો ગ
आकार आपीने आपणे अहींया जोड़ी दईए। त्यारबाद फरी त्रासी लाइन अंडरनी तरफ वाळीए, बंने बाजुएथी थोड़ी त्रासी अंडरनी तरफ वाळीए अने जोड़ी दईए। त्यारबाद फरी एबीसीडीनो सी अने गणपतिनो ग अने आडी लाइन करी जोड़ी दईए। આજે આડી લાઈન કરી જોડી। હવે એ જે જોડેલો ભાગ છે એમાં આપણે ટપાલીનો ટ અને ડમરૂનો ડ નો ઉપયોગ કરીને બનાવીશું આકાર। આ થશે લેમ્પ, બરાબર। ચાલો ત્યારબાદ આપણે એની અંદર ડિઝાઇન કરવી હોય તો ડિઝાઇન કરી શકીએ। તો આ જે પટ્ટી મૂકેલી છે એ પટ્ટીને ધ્યાનમાં રાખી આપણે અડધો સેન્ટીમીટર જેટલી નીચે ઉતરીએ। તો આ રીતે અડધો સેન્ટીમીટર આ બાજુ, અડધો સેન્ટીમીટર આ બાજુ, એ જ પ્રમાણે અડધો સેન્ટીમીટર અંદર, અડધો સેન્ટીમીટર આ બાજુ અંદર, બંને બાજુએથી અડધો અડધો સેન્ટીમીટર અંદર, એ જ પ્રમાણે આપણે એને જોઈન્ટ આપી દઈએ। અહીંયાથી આ બાજુથી પણ અડધો સેન્ટીમીટરનો પોઈન્ટે જોઈન્ટ આપીએ અને અહીંયાથી જોડી દઈએ। આ થઈ ગયો લેમ્પ, બરાબર। હવે આની અંદર લેમ્પ હોય છે એટલે અજવાળું આવે છે। હવે એમાં ડિઝાઇન મૂકવી છે આપણે, તો કોઈ બી ડિઝાઇન મૂકી શકીએ। અહીંયા પણ તમે ડિઝાઇન મૂકી શકો, અહીંયા પણ ડિઝાઇન મૂકી શકો, કોઈ પણ ડિઝાઇન મૂકી શકો, બરાબર। હવે આ જે દોરેલું છે એની ઉપર અહીંયા દોરીશું આકાર, ડિઝાઇન આ રીતે ડિઝાઇન મૂકી દઈશું। તમને યોગ્ય લાગે એટલી ડિઝાઇન તમે મૂકી શકો। જો વધારે ડિઝાઇન મૂકવા જશો તો રંગ કાર્ય કરતી વખતે તકલીફ પડશે, એટલા માટે વધારે ઝીણી ઝીણી ડિઝાઇન મૂકવી નહીં। ચાલો ત્યારબાદ અહીંયા આપણે મૂકીશું ગોળ અથવા 2.5 સેન્ટીમીટરે ક્રોસ જઈએ। તમને એવું લાગે કે મારે ટેબલ થોડું મોટું બનાવવું છે તો તમે તે પ્રમાણે મોટું બનાવી શકો અને અહીંયાથી જોડી દો। એ જ પ્રમાણે અહીંયાથી આડી લાઈન જોડી દઈએ આપણે। ત્યારબાદ આ બાજુની પણ જોડી દઈએ, આ બાજુની જોડવા માટે અહીંયાથી 2 સેન્ટીમીટરે માપ લેવો પડશે। અહીંયાથી 2 સેન્ટીમીટરે માપ લઈ જોડી દઈએ। આ બનશે ટેબલનો ભાગ, બરાબર। અહીંયા પણ જોડી દેવાનું રહેશે અને અહીંયા પણ જોડવાનું રહેશે। ત્યારબાદ તમારે એને ડબલ આકારમાં બનાવવું હોય તો ડબલ આકારમાં બનાવી શકો, જેમ કે આ રીતે પટ્ટીનો આકાર આપી દેવો। આ રીતે તમારે પટ્ટી બનાવી દો, બરાબર। ત્યારબાદ એમાં જ ઊભી લાઈને પટ્ટી બનાવી દો, આ રીતે ઊભી લાઈને, ત્યારબાદ આ બાજુ પણ ઊભી લાઈને, બંને બાજુથી ઊભી લાઈને, આમાં પણ પાતળી ઊભી લાઈન આપી દઈએ અને એ ભાગને અહીંયાથી જોડી દઈએ ત્રાસી લાઈન। આ થઈ ગયો ટેબલ જેવો આકાર, બરાબર। હવે તમારે એને બીજે રીતે ખાના બનાવવા હોય તો એ રીતે તમે એની અંદર ખાના બનાવી શકો, બરાબર। ખાના બનાવવા માટે વચ્ચે તમે આ રીતે ઊભી લાઈન તમારા માપ પ્રમાણે તમારે જેટલું જોઈએ એટલું માપ કરી દેવું, ત્યારબાદ એમાં આ રીતે ફરી ખાનાનો ભાગ બનાવી શકાય। આ રીતે તમે એની અંદર ખાના બનાવી શકો, બરાબર। એની ઉપર અહીંયા એક ગોળ, અહીંયા મધ્યમાં એક ગોળ અને એક અહીંયા છેલ્લે ગોળ, બરાબર। આ રીતે ખાના બનાવી શકાય। ચાલો ત્યારબાદ આપણે આગળ જઈએ તો એની અંદર આવશે રંગ કાર્ય। આટલું દોરું, હવે તમને એવું લાગે કે મારે એની અંદર વધારે ડિઝાઇન મૂકવી છે તો તમે એની અંદર ડિઝાઇન મૂકી શકો, બરાબર। હવે આ જે આકાર દોરેલો છે એની અંદર જુદી જુદી ડિઝાઇન પણ આવી શકે, જુદી જુદી ડિઝાઇનમાં તમે નાઇટ લેમ્પ બનાવી શકો। તમને એવું લાગે કે મારે અલગ બનાવવો છે તો તમે બનાવી શકો, એની અંદર ડિઝાઇન મૂકવી છે આવો જ દોરીને તમારે એની અંદર ડિઝાઇન મૂકવી છે તો ડિઝાઇન પણ તમે મૂકી શકો, બરાબર।
ચાલો ત્યારબાદ આપણે માં જોઈએ તો રંગકાર્ય કરવા માટે તમારા મનપસંદ કલરો લેવાના રહેશે. જેમ કે આપણે કોઈ બી આકાર કલર લઈએ તો એ કલર ચિત્રને ઉઠાવ આપે એવો કલર લેવાનો રહેશે. હવે જે કલર છે એ તમારા તમે એની અંદર મનપસંદ કલરો મૂકી શકો. તમને યોગ્ય લાગે કે મારે આ કલર મૂકવો છે તો તે આ બોર્ડરને ધ્યાનમાં રાખવી. આ રીતે તમારે સૌ પ્રથમ બોર્ડરને ધ્યાનમાં રાખી રંગ કાર્ય કરવાનું રહેશે. આ રીતે રંગને વધારે પડતું પાણી પણ નહીં રાખવું અને વધારે પડતો જાડો કલર પણ નહીં રાખવો. આ રીતે બોર્ડરને ધ્યાનમાં રાખી તમારે રંગ કાર્ય કરવાનું રહેશે. ચપટી બ્રશથી કરો તો ચપટી બ્રશ અને ગોળ બ્રશથી કરો તો ગોળ બ્રશ. પણ સૌ પ્રથમ બોર્ડર ખાસ ધ્યાનમાં રાખવી. આ રીતે ચપટી બ્રશથી કરો તો બ્રશને તમારે આ રીતે મૂકી દેવી જેથી કરી તમે એની અંદર બોર્ડરને ધ્યાનમાં રાખીને કરી શકો. આ થઈ ગયો યલો કલર, બરાબર. ચાલો તમે એવું લાગે કે મારે અહીંયા રેડ કલર મૂકવો છે તો રેડ કલર પણ મૂકી શકો. પિંક કલર મૂકવો છે તો પિંક કલર મૂકી શકો. તમને યોગ્ય લાગે એ કલર તમે એની અંદર ચોઈસ કરી શકો. બોર્ડર આ રીતે બોર્ડરને ધ્યાનમાં રાખીને એકદમ હળવા હાટે બીજા બાજુમાં જે આકારો છે એની અંદર ન જાય એનું ખાસ ધ્યાન રાખવું. આ રીતે તમારે રંગ કાર્ય કરતું જો. બોર્ડરને ખાસ ધ્યાનમાં રાખજો જેથી કરી તમે આગળના ચિત્રમાં પણ વ્યવસ્થિત રંગ કાર્ય કરી શકો, બરાબર. આ રીતે તમે સરસ મજાની બોર્ડર આપી શકો. બરાબર, આ રીતે તમારે સરસ મજાનું રંગ કાર્ય કરવાનું રહેશે. હવે એક પ્રમાણે મેં અહીંયા આ રીતે એક રંગ કાર્ય કરેલું છે, બરાબર. એમાં મેં ટેબલમાં સ્કિન કલર લીધો છે, કઠોઈ કલરની ઉપર બોર્ડર કરી છે, બ્લેક કલરના જે ખાના બનાવેલા છે એ રીતે લીધા છે, બરાબર. તમારે તમને જે યોગ્ય લાગે એ રીતે તમારે કલરો લેવાના રહેશે. જેમ કે આપણે શરૂઆતમાં યલો કલર અને રેડ કલર લીધેલો છે, એની બાજુમાં ગ્રીન કલર લીધો છે, તો તમે અહીંયા કોઈ પણ કલર યુઝ કરી શકો. અહીંયા લાઇટ ગ્રીન કલર કરેલો છે, એની નીચે ગ્રીન છે, એની નીચે લાઇટ ગ્રીન કલર, રેડ કલરનું મોં છે, ઓરેન્જ કલરની મીનપક્ષ છે. ત્યારબાદ લેમ્પનો આકાર જે બતાવેલો છે એમાં ઓરેન્જ અને યલો કલર લીધો છે, કારણ કે લેમ્પ ચાલે છે ત્યારે પ્રકાશ પડે છે એટલા માટે યલો કલર લીધો છે. એની ઉપર લાઇટ ગ્રીન, એની ઉપર ડાર્ક ગ્રીન, ત્યારબાદ ઉપર ઓરેન્જ કલરની પટ્ટી બતાવેલી છે.
આ રીતે તમે તમારા મનપસંદ કલર મૂકી શકો. માછલીનો કલર મેં બ્લુ કલર લીધો છે, ઉપરથી થોડોક ડાર્ક અને નીચે આવતા વ્હાઇટ કલર ઉમેરેલો છે, એટલે કે છેડમાં કલર કરેલો છે. ટિન્ટ કલર આપણે એક રંગીય રંગપૂણી જો કહીએ છીએ ને એ રીતે એમાં ઉપર બ્લુ કલર કરેલો, પછી દરેકે રંગ કાર્ય વ્યવસ્થિત કરવાનું રહેશે. તમારા મનપસંદ કલરો તમારે કરવાના રહેશે. જે તમને કલર પસંદ પડશે એ કલર તમારે યુઝ કરવો, ઉપયોગ કરવો. જો તમને એવું લાગે કે મારે ફેબ્રિક કલર વાપરવા છે તો ફેબ્રિક વાપરી શકો. ત્યારબાદ તમે એની અંદર રંગીલાના કલર વાપરી શકો, ડોમ્સના કલર વાપરી શકો, કેમલના કલર વાપરી શકો, કોઈ પણ કલર ઉપયોગ કરી શકો. અને આ રીતે તમારે સરસ મજાનું રંગ કાર્ય કરીને ચિત્ર પૂર્ણ કરવાનું રહેશે. ત્યારબાદ બોર્ડર કરવાની રહેશે. મેં એમાં બોર્ડર કરેલી તૈયાર જ રાખી છે. તો તમારે રંગ કાર્ય કર્યા બાદ સુકાઈ જાય પછી તમારે કાળી સ્કેચ પેન સ્ટીક પેનથી રંગ કાર્ય કરવાનું, સોરી બોર્ડર કરવાની રહેશે. એની અંદર તમે કેલિગ્રાફી પણ કરી શકો, કેલિગ્રાફી પણ મૂકી શકો અલગ અલગ રીતે. તો તમે સરસ મજાનું ચિત્ર બનાવશો એવી આશા છે. અને ફરી મળીશું. જય હિન્દ, વંદે માતરમ.